નમસ્કાર દર્શક મિત્રો, હેલો કારકિર્દીના લાઈવ ફોન ઇન કાર્યક્રમમાં આપ સૌનું અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજનો વિષય છે લશ્કરી ભરતી મેળા તથા રોજગાર કચેરીની કાર્યપદ્ધતિ. આપ સૌને માહિતી આપવા માટે, આપના પ્રશ્નોના ઉત્તર આપવા માટે દીદી ગિરનારના સ્ટુડિયોમાં હાજર છે શ્રી ચિરાગભાઈ ચૌધરી, જેઓ રોજગાર અધિકારી છે પાલનપુર, અને શ્રી વરેશ કુમાર પાંડોર, રોજગાર અધિકારી ગાંધીનગર. આપ બંનેનું અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. નમસ્કાર. અને દર્શક મિત્રો, આપને જણાવી દઈએ કે આપને કોઈ પ્રશ્ન હોય લશ્કરી ભરતી મેળા અંગે અથવા રોજગાર કચેરીની કાર્યપદ્ધતિ અંગે, ડીડી ગિરનારના સ્ટુડિયો ખાતે અમને અવશ્ય ફોન કરો. અહીંના ફોન નંબર્સ છે એરિયા કોડ 07926853814, એરિયા કોડ 07926853816. ચિરાગભાઈ, હવે જે નજીકના સમયમાં લશ્કરી ભરતી મેળાનું આયોજન થઈ રહ્યું છે રોજગાર કચેરી દ્વારા, તો એ ક્યાં યોજાવાના છે અને એમાં કોઈ કેવી રીતે ભાગ લઈ શકે એ અંગે આપ ટૂંકમાં માહિતી આપો. ગુજરાતમાં બે આર્મી રિક્રુટિંગ ઓફિસ આવેલી છે. એમાં અમદાવાદ ખાતેની આર્મી રિક્રુટિંગ ઓફિસ છે એ ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે એના માટે ભરતીની કામગીરી કરે છે. જ્યારે જામનગરમાં આવેલી આર્મી રિક્રુટિંગ ઓફિસ છે એ સૌરાષ્ટ્ર અને કચ્છ આ ક્ષેત્રના જે જિલ્લાઓ છે એના ઉમેદવારો માટે ભરતી પ્રક્રિયા હાથ ધરે છે. તો તાજેતરમાં બે લશ્કરી ભરતી મેળાઓનું આયોજન છે. એમાં રાજકોટ ખાતે એક જે લશ્કરી ભરતી મેળો છે એ 26/4/2018 થી 5/5/2018 દરમિયાન યોજાવાનો છે. જ્યારે અમદાવાદ ઝોનની જે જિલ્લાઓ છે એના માટે ગોધરા ખાતે આગામી 20/5/2018 થી 31/5/2018 દરમિયાન લશ્કરી ભરતી મેળો યોજાવાનો છે. એમાં કોણ ભાગ લઈ શકશે અને એ માટે શું કરવાનું રહેશે? આ લશ્કરી ભરતી મેળો ફક્ત પુરુષ ઉમેદવારો માટે છે. એમાં 17.5 વર્ષથી લઈને 23 વર્ષ સુધીનું વયજૂથ ધરાવતા જે પુરુષ ઉમેદવારો છે એમાં ધોરણ 8 પાસથી લઈ અને ધોરણ SSC છે, HSC છે ત્યાં સુધીની જે લાયકાત ધરાવતા ઉમેદવારો હોય એ લોકો ઓનલાઈન અરજી કરવાની રહે છે. એમાં તમને જો વાત કરી દઉં કે રાજકોટ ખાતે જે ભરતી મેળો યોજાવાનો છે એના માટે ઓનલાઈન અરજી કરવાની જે સમયગાળો છે એ અત્યારે શરૂ થઈ ગયેલો છે. અને આ ઉમેદવારો જે છે એ એપ્રિલની 10મી તારીખ સુધીમાં ઓનલાઈન અરજી joinindianarmy.nic.in આ વેબસાઇટ ઉપર કરી શકે છે. જ્યારે કે અમદાવાદ ક્ષેત્રના જે ઉમેદવારો છે કે જેમનો ભરતી મેળો ગોધરા ખાતે યોજાવાનો છે, આ લોકો 21 માર્ચથી લઈ અને 4 મે 2018 સુધી ઓનલાઈન અરજી કરી શકશે. આપણે વધુ વિગતો તો એ અંગે મેળવતા જ રહીશું. આપણી સાથે બનાસકાંઠાથી બળદેવભાઈ જોડાયા છે. આપનો પ્રશ્ન જણાવશો બળદેવભાઈ? હેલો. હા, નમસ્કાર મેડમ. નમસ્કાર. આપણે 12 પાસ ઉપર જઈ શકે એમાં લશ્કરી ભરતી મેળા? હા, એટલે આપણે પાંડોર સાહેબને કહીએ કે 12 પાસ હોય યુવક તો હવે આગળ કેવી રીતે આ લશ્કરી ભરતી મેળામાં ભાગ લઈ શકે? જો આપ 12 પાસ હોવ તો આપ લશ્કરી ભરતી મેળામાં ભાગ લઈ શકો છો. ને જેમ ચિરાગભાઈએ કીધું કે આપ જો ગોધરા ખાતેના ભરતી મેળામાં ભાગ લેવા ઈચ્છતા હો તો joinindianarmy.nic.in વેબસાઇટ ઉપર જઈ અને તમારું રજીસ્ટર મેલ આઈડી અને મોબાઈલ નંબર કે જે સમગ્ર ભરતી પ્રક્રિયા દરમિયાન તમારે બદલવાના નથી એ જ રાખવાનો છે, ને સમગ્ર પત્ર વ્યવહાર કે કોરસ્પોન્ડન્સ જે બી થશે એ તમારા મેલ અને મોબાઈલ દ્વારા જ કરવામાં આવશે. તો આપ જો ધોરણ 12 પાસ હો તો આપ આ ભરતી મેળામાં ભાગ લઈ શકો છો. ને આપની ઉંમર જેમ ચિરાગભાઈએ કીધું કે 17.5 થી 23 વર્ષ વચ્ચેની આપની વય હોવી જોઈએ, તો આપ એમાં ચોક્કસપણે ભાગ લઈ શકો છો. અને બીજી કોઈ શારીરિક યોગ્યતા વગેરે? આની સાથે ઊંચાઈ જે 168 સેન્ટીમીટર હોવી જોઈએ અને એ સાથે એમનું વજન 50 કિલોગ્રામ હોવું જોઈએ અને છાતી એમની 77 થી 5 સેન્ટીમીટર ફૂલાવવાની હોય છે. આ એમની શારીરિક યોગ્યતા છે. આના માટે શારીરિક કસોટી પણ લેવામાં આવે છે, જેમ કે 1600 મીટર દોડ છે જે આપે 5 મિનિટ અને 30 સેકન્ડમાં પૂરી કરવાની છે. એ સિવાય ઝિકઝેક બેલેન્સ, લાંબો કૂદકો અને ત્યારબાદ પુલઅપ્સ, આ એની શારીરિક યોગ્યતા માટેની કસોટી છે. આ પણ આપે ફરજિયાતપણે પાસ કરવી રહે. અને એ સિવાય ત્યારબાદ એના પછી મેડિકલ ટેસ્ટ લેવામાં આવે છે. એ મેડિકલ ટેસ્ટમાં પણ આપ સફળ થાવ તો ત્યારબાદ પછી આપની લેખિત પરીક્ષા લેવામાં આવશે. અને એ રીતે તો આમનું સમગ્ર પ્રક્રિયા આર્મી ભરતી મેળાની આર્મી દ્વારા લેવામાં આવતી હોય છે. ચિરાગભાઈ, આપણે વાત કરીએ તો ગુજરાતના યુવાનોએ, કિશોર યુવાનોએ આવા લશ્કરી ભરતી મેળામાં શા માટે ભાગ લેવો જોઈએ?
લશ્કરમાં જે પ્રતિનિધિત્વ હોવું જોઈએ, કારણ કે આપણે તમામ રાજ્યોનું જો સરખું પ્રતિનિધિત્વ રહે તો એ દેશની એકતા અને અખંડિતતા માટે જરૂરી છે. એટલે અનુભવે એવું જણાય છે કે ભારતીય સેનામાં ગુજરાતના ઉમેદવારો પ્રમાણમાં ઓછા પસંદ થાય છે અને એમનું જવાનું વલણ ઓછું રહેલું હતું. તાજેતરના થોડાક વર્ષોમાં આ પ્રમાણમાં સુધારો જોવા મળ્યો છે. ઉત્તરોત્તર ગુજરાતના યુવાનો પણ લશ્કરી ભરતીમાં જતા થયા છે. એટલે ખાસ તો જેમ અગાઉ વાત કરી કે એકતા અને અખંડિતતા આપણી જે જાળવી રાખવા માટે, અને એક એટલો સારો ઓપ્શન છે કારકિર્દીનો, કારણ કે આ એક માત્ર એવી કારકિર્દી છે કે જેમાં તમને રિટાયરમેન્ટ પછી પણ પેન્શન મળશે. એટલે દેશની સેવાનો પણ તમને ઉત્તમ તક રહેલી છે અને તમને કારકિર્દીના પણ એક સારા વિકલ્પ તરીકે તમને આ ઓપ્શન છે. એટલા માટે દરેક યુવાન કે જે ભારતીય સેનામાં જોડાવા માંગતો હોય અને આ નિર્ધારિત માપદંડો સંતોષતા હોય એમણે આ અરજી કરવી હિતાવહ છે. અને આ જે ભરતી મેળા થતા હોય છે એમાં માત્ર જેને જવાન કે છે એ નહીં, એ સિવાયની પણ નોકરીઓ હોય છે, તો એના પર થોડો પ્રકાશ. સાચી વાત છે દ્રષ્ટિબેન. આમાં આપણા મગજમાં એક માન્યતા હોય છે કે ભારતીય સેના કે મિલિટરી, આપણે જે તળપદા ભાષામાં કહેતા હોય છે કે મિલિટરીમાં આપણે જોડાયા, એટલે એવું જરૂરી નથી કે મિલિટરી કે તમે લશ્કરી સેવામાં જોડાઓ છો એટલે ફક્ત તમારે લડવા માટે જ જવાનું હોય છે. ત્યાં જુદા જુદા પ્રકારની સેવાઓ હોય છે, જેમાં કેવું હોય છે કે સોલ્જર ક્લર્ક અને સોલ્જર સ્ટોરકીપર, આ એક એવી કેડર છે કે જેમાં ત્યાં તમારે વહીવટી કામગીરી કરવાની રહેતી હોય છે. તો આવી કેડરમાં પણ તમે રહી અને વહીવટી કામગીરી ત્યાં કરી શકો છો. આ ઉપરાંત સોલ્જર ટ્રેડમેન હોય છે, જુદા જુદા પ્રકારના ટ્રેડ હોય છે, કુક છે, પછી વોશરમેન છે, એટલે આવા પ્રકારના જે ટ્રેડ હોય છે એમાં પણ એને લગતી કામગીરી કરવાની હોય છે. એટલે એવું આપણે જો મગજમાં માન્યતા હોય કે ફક્ત ત્યાં લડવાનું કે ફિલ્ડ ઉપરનું જ પોસ્ટિંગ છે, તો એ આપણે એનાથી સાવધાન થવાની જરૂરિયાત છે કે હકીકતમાં ઘણા પ્રકારની કામગીરી હોય છે. તો તમે તમારા રસ અને રૂચિ મુજબનું ટ્રેડ પસંદ કરી અને એમાં અરજી કરી શકો છો. પાંડોર સાહેબ, હમણાં જે એક દર્શક મિત્રએ કહ્યું કે 12 ધોરણ પાસ છે, તો આ રીતે લશ્કરમાં એવું કયું શૈક્ષણિક તમારા ખાસ તો ક્વોલિફિકેશન જોઈએ, મિનિમમ કહો અથવા બેઝિક કહો, અને વધુમાં વધુ ક્યાં સુધી ભણેલા પણ લશ્કરમાં જોડાઈ શકે? જી બેન, એમાં હું કહેવા માંગીશ કે આમાં ધોરણ જેમ કે એની સ્ટોરકીપરની એવી જગ્યાઓ છે, એમાં તો ધોરણ 8 પાસ પણ ચાલે છે. તો ધોરણ 8 પાસથી લઈ તો ગ્રેજ્યુએટ સ્નાતક કક્ષા સુધીના જુદા જુદા શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારો આમાં ભાગ લઈ શકે છે. એની જુદી જુદી જગ્યાઓ છે. ધારો કે સોલ્જર જનરલ ડ્યુટી, તેમાં ધોરણ 10 પાસ મિનિમમ જોઈતું હોય છે. આપ 10 પાસ કે તેથી વધુ હોવ અને 17-21 વર્ષની વય ધરાવતા હોય તો આપ એમાં ભાગ લઈ શકો છો. એ સિવાય સોલ્જરમાં ટેકનિકલ અને ક્લાર્ક જે જગ્યાઓ છે એમાં 17-23 વર્ષની જે વય છે આપની હોવી જોઈએ, અને એમાં ધોરણ 10 તથા 12 પાસ હોવા જોઈએ. અને એ જ રીતે સોલ્જર ટેકનિકલ જે છે એમાં આપ વિજ્ઞાન પ્રવાહ સાથે પાસ હોવા જોઈએ. ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને મેથ્સ જો તમારા વિષય હોય અને એમાં મિનિમમ જેનો ગુણભાર છે આપ ધરાવતા હોવા જોઈએ. અને એ સિવાય સોલ્જર નર્સિંગમાં પણ આના માટે જગ્યા હોય છે, તો આપ એમાં પણ ભાગ લઈ શકો છો. એમાં આપ સ્નાતકમાં સાયન્સના સબ્જેક્ટ સાથે, જુઓલોજી વગેરે સબ્જેક્ટ સાથે જો આપ ઉત્તીર્ણ થયેલા હોય તો આપ એમાં પણ ભાગ લઈ શકો છો. એટલે ટૂંકમાં આપ ધોરણ 8 પાસથી લઈ તો સ્નાતક કક્ષા સુધીનો જો આપે અભ્યાસ કર્યો હોય તો આપ એમાં ભાગ લઈ શકો છો. અને એના માટે જુદી જુદી જગ્યાઓ માટે દરેકના ક્રાઇટેરિયા જુદા જુદા અલગ અલગ હોય છે. તો એ આપ જોઈન ઇન્ડિયન આર્મીની જે વેબસાઇટ છે joinindianarmy.nic.in ઉપર જે વિગતવાર સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. અને આપની લાયકાતને અનુકૂળ જે આપની જે લાયકાત છે અને અનુકૂળ જે એની સામે જગ્યાઓ છે એની સામે તમે આમાં ફોર્મ ભરી શકો છો, એપ્લાય કરી શકો છો. બહુ સરસ. તો દર્શક મિત્રો, હેલો કારકિર્દીમાં લશ્કરી ભરતી મેળા અંગે માહિતી માર્ગદર્શનનો કાર્યક્રમ ચાલુ રહેશે. અહીં લઈ લઈએ ટૂંકો વિરામ. નમસ્કાર દર્શક મિત્રો, વિરામ બાદ આપ સૌનું સ્વાગત છે. આપણી સાથે દર્શક મિત્ર આણંદથી જોડાયા છે અરવિંદભાઈ. આપનો પ્રશ્ન જણાવશો અરવિંદભાઈ? હા, હેલો મેડમ. હાજી, હું બ્લાઇન્ડ છું બરાબર, એટલે કોઈ જગ્યા પડી હોય કે કોઈ ભરતી મેળો થવાનો હોય બરાબર રોજગાર અંગે બરાબર, તો હવે કોઈ એવો કોઈ નંબર ખરો કે નંબર ડાયલ કરીને સાંભળી શકાય કે આ ભરતી મેળો થવાનો છે કે આ રીતે, કે કોઈ અધિકારી જોડે સીધી વાત થાય, એવો કોઈ નંબર ખરો? ખરું, આપણે પૂછી જોઈએ ચિરાગભાઈ, એવો કોઈ નંબર ખરો દિવ્યાંગ વ્યક્તિઓ સંપર્ક કરી? આપ એક કામ ચોક્કસ કરી શકો કે આ જે હાલ આપણે ચર્ચા કરી રહ્યા છીએ એ લશ્કરી ભરતી મેળા વિશે કરી રહ્યા છીએ. એટલે આપનો પ્રશ્ન જે છે એ કોઈ પણ પ્રકારની જે રોજગારી આપે બ્લાઇન્ડ વ્યક્તિ તરીકે કે મેળવવા માંગો છો, તો આપના જિલ્લાની રોજગાર કચેરી છે ત્યાં આપ સંપર્ક કરી શકો છો. ત્યાં રોજગાર અધિકારી શ્રી આપને જે કંઈ ઉપલબ્ધ અવસર હશે આમના માટે એના માટે આપણને ગાઈડન્સ પણ આપશે.
કાં તો એના સિવાય માટે તમારે જે પણ તાલીમ લેવાની જરૂરિયાત રહેતી હોય અને આ અંગે જે સંસ્થાઓ કામ કરતી હોય તો એની સંપર્ક વિગતો પણ અમારા રોજગાર અધિકારી આપણને પૂરા પાડશે. એટલે આણંદમાં કઈ જગ્યાએ રોજગાર કચેરી છે? આણંદમાં તમારે જે રોજગાર કચેરીનું સરનામું અને ફોન નંબર જોઈતા હોય તો employment.gujarat.gov.in આ વેબસાઇટ ઉપર તમે જશો એટલે સમગ્ર ગુજરાતની જે રોજગાર કચેરીઓ છે એના તમને સંપર્ક નંબર અને ફોન નંબર મળશે. એમાંથી તમે આણંદની રોજગાર કચેરી છે એનો ફોન નંબર મેળવી અને તમે ફોનથી પણ સંપર્ક કરી શકશો અને રૂબરૂ પણ જઈ શકશો. બરોબર છે. હવે આ લશ્કરી ભરતી મેળામાં અરજી કરતી વખતે શું ધ્યાનમાં રાખવું જોઈએ? ખૂબ સારો પ્રશ્ન પૂછ્યો આપે. સામાન્ય રીતે એવું જોવા મળતું હોય છે કે લશ્કરની જે ભરતી પ્રક્રિયા છે એમાં ઉમેદવારો જ્યારે ફોર્મ ભરવાનું હોય છે, કારણ કે આ ઓનલાઈન ભરતી પ્રક્રિયા છે, અગાઉ પણ આપણે ચર્ચા કરી ગયા છીએ, તો ઓનલાઈન ભરતી પ્રક્રિયામાં જે વિગતો આપણે દાખલ કરવાની હોય છે, ઉમેદવારો પોતાનું નામ જે દાખલ કરે છે ને એમને પૂરેપૂરી કાળજી રાખી એમની SSC કે HSC માર્કશીટમાં જે પ્રકારે એમનું નામ લખાયેલું હોય એ આખું નામ એ જ પ્રકારે એમને લખવાનું રહેશે. કારણ કે જો એમાં થોડી પણ ભૂલો હશે તો આ સમગ્ર ભરતી પ્રક્રિયા જ્યારે આર્મી કન્ડક્ટ કરે છે એના સોફ્ટવેર મારફતે કરતી હોય છે, એટલે એમાં સહેજ પણ જો ડિસ્પેરિટી આવશે કે થોડી ક્ષતિ આવશે તો આપણને ભરતી પ્રક્રિયામાં થોડી રૂકાવટ તમને અનુભવી શકાય છે. એટલે સૌથી પહેલી કાળજી તો આપણે એ રાખવી જરૂરી છે કે આપણે જે કોઈ વિગતો અંદર દાખલ કરીએ, આપણી જન્મ તારીખ છે, આપણું નામ છે, સરનામું, આપણું ઇમેલ એડ્રેસ કે આપણો મોબાઈલ નંબર, એ સચોટ નાખીએ જેથી કરીને આપણને આગળની પ્રક્રિયાની માહિતી સમયાંતરે મળતી રહે અને ભરતી પ્રક્રિયામાં તમને કોઈ રૂકાવટ ના આવે. બીજી અગત્યની વાત એ છે કે અરજી કરતા સમયે આપણે જે ડિટેલ્સ એટલે કે આપણો મોબાઈલ નંબર અને ઇમેલ એડ્રેસ એ જે આપીએ છીએ એ જે આખી પ્રક્રિયા ચાલે છે એ દરમિયાન તમારે જાળવી રાખવાના છે. એમાં તમારે પછી ચેન્જીસ નથી કરવાના, કારણ કે તમામ પ્રકારનું કોમ્યુનિકેશન આ સંપર્ક મારફતે થશે. હવે રહી વાત કે તમે જ્યારે આ ભરતી પ્રક્રિયામાં તમે અરજી કરો છો, તમારી જે ઉંમર, તમારા જે ફિઝિકલ માપદંડ છે એ જે કેટેગરી માટે હોય ને એ કેટેગરીમાં તમે અરજી કરો એ હિતાવહ છે. જેમ કે તમારી ઉંમર ધારો કે 22 વર્ષની હોય અને તમે સોલ્જર GD માટે અરજી કરવાનો પ્રયત્ન કરશો તો એમાં ઉપલી વય મર્યાદા 21 વર્ષ છે, તો શું થશે કે એ મિસમેચ થશે. એટલે આપણે અરજી કરતા સમયે આપણે કઈ કેટેગરીમાં અરજી કરવી છે એ ખાસ જોઈ લેવું અને એના લગતા જે કોઈ ડોક્યુમેન્ટ્સ જે અગાઉ મેં વાત કરી, વેબસાઇટ છે અમારી જે આર્મીની www.joinindianarmy.nic.in, એના ઉપર કયા કયા ડોક્યુમેન્ટ્સ જોઈશે એમાં ડોમિસાઇલ પ્રમાણપત્ર અને આધાર કાર્ડ ખાસ છે, એના સિવાય ભરતી પ્રક્રિયામાં આગળ નહીં વધી શકાય. એટલે આ બંને ડોક્યુમેન્ટ્સ ઉપરાંત જે બીજા કોઈ ડોક્યુમેન્ટ્સની અંદર ઉલ્લેખ કરેલો છે આ તમામ ડોક્યુમેન્ટ સમયસર મેળવી લેવા ઉમેદવારોને અનુરોધ કરવામાં આવે છે. આપણી સાથે અમદાવાદથી દર્શક મિત્ર જયંતિભાઈ જોડાયા છે, આપનો પ્રશ્ન જણાવશો જયંતિભાઈ? ઇન્ટરવ્યુ માટે હોય શકે ખરો? રાતનો સમય હોય શકે ખરો લશ્કરી ભરતી મેળા માટે? લશ્કરી ભરતી મેળામાં ભરતી પ્રક્રિયા છે એ વહેલી સવારથી એટલે કે સવારના રાતના 2 વાગે ને ત્યારથી શરૂ થતી હોય છે. એટલે ધારો કે કોઈ ઉમેદવાર છે એને આપણે ગણી લઈએ કે 10 મેનો તારીખ એના જે એડમિટ કાર્ડ છે એમાં 10 મે એમને બોલાવ્યા છે, તો 10 મે એટલે એવું સમજવું કે વહેલી સવારે 2 વાગે એમને રિપોર્ટિંગ કરવાનું છે. એટલે રાતનો સમય જે કયો આપે સાચી વાત છે કે વહેલી સવારથી એમાં એન્ટ્રી થતી હોય છે. બરોબર છે. પાંડોર સાહેબ, હવે જેમ ચિરાગભાઈએ કહ્યું ને, આપે પણ અગાઉ કહેલું એમ જુદી જુદી નોકરીઓ લશ્કરમાં છે, તો એ દરેક માટે જુદી જુદી યોગ્યતા ખરી, અથવા આ લશ્કરી ભરતી મેળા વખતે જે તે વ્યક્તિ આવે તો એને તમે કેવી રીતે ગાઈડ કરશો કે તમારા માટે આ નોકરી યોગ્ય છે? એમ હું કહેવા માંગીશ બેન કે જેમ ચિરાગભાઈએ કીધું કે એના માટે તો સર્વપ્રથમ તમે એક જે લશ્કરના વેબસાઇટ છે joinindianarmy.nic.in એની સૌથી પહેલાં તો એનો અભ્યાસ કરવો જોઈએ આપે, અને આપ એમાં કઈ લાયકાત આપ ધરાવો છો અને કઈ જગ્યાઓ માટે આપ એની સામે બંધ બેસો છો. ધારો કે સોલ્જર જનરલ ડ્યુટી છે તો એના માટે 17.5 થી 21 વર્ષની જ વય મર્યાદા છે, અને ત્યારબાદ આપ જશો સોલ્જર ટ્રેડમેન છે, સ્ટોરકીપર છે, સોલ્જર ક્લાર્ક છે નર્સિંગમાં, તો એનો ક્રાઇટેરિયા જુદો હશે. ત્યાં 17.5 થી 23 વર્ષની ઉંમર છે અને બીજા બધા બી જેમ ઊંચાઈ વજન એ બધામાં બી બાંધછોડ છે બધી, તો સર્વપ્રથમ આપે આપ કઈ કેટેગરીમાં રસ ધરાવો છો ને એમાં આપ યોગ્યતા ધરાવો છો કે નહીં, તો એના માટે આપે સર્વપ્રથમ joinindianarmy.nic.in ઉપર જઈ આપની લાયકાત ચેક કરવી જોઈએ અને આપ શારીરિક યોગ્યતા વગેરેમાં ફિટ બેસો છો કે નહીં એ પણ ચેક કરવું જોઈએ. અને વધુ હું એક એમાં કહેવા માંગીશ કે એમ ચિરાગભાઈએ કીધું કે શું શું ધ્યાન રાખવું જોઈએ એ આપે ધ્યાન દોર્યું હશે, એ સિવાય કે આપ
સર બને શક્ય થાય તો પોતાનું એક મેડિકલ ચેકઅપ પણ કરાવી લેવું જોઈએ ઉમેદવારે, કારણ કે ઘણીવાર એવું બનતું હોય છે કે ઉમેદવાર શારીરિક રીતે બધી રીતે યોગ્ય જણાતા હોય છે, લેખિત પરીક્ષાઓ પણ પાસ કરતા હોય છે, પણ અમુક વખતે આપણને ખબર હોતી નથી કે અમુક જીનેટિકલ બીમારી આપણામાં હોય છે, ધારો કે રંગ અંધત્વ વગેરે છે, તો જેનો આપણને નોર્મલ આપણને આઈડિયા નથી હોતો, પણ જ્યારે તમે મેડિકલમાં કે આ જ્યારે ફાઇનલ સ્ટેજ હોય છે ત્યારે ઘણા ઉમેદવારોને એવા બનાવ બને છે કે લોકોને રંગ અંધત્વ કે એની બીમારી હોય તો એના લીધે પણ એમનું રિજેક્શન થાય છે, તો એક શક્ય થાય તો આ ભરતી પહેલા આપે આપનો મેડિકલ ટેસ્ટ પણ એક કરાવી લેવો જોઈએ. એટલે બહુ આશાઓ લઈને ગયા હોય તો નિરાશ ન થવું પડે. આપણી સાથે દર્શક મિત્ર હાર્દિકભાઈ અમરેલીથી જોડાયા છે. હાર્દિકભાઈ આપનો પ્રશ્ન જણાવશો. મેડમ જો એરફોર્સમાં જવું હોય તો લાયકાત શું જોવે? એરફોર્સમાં જવું હોય તો લાયકાત શું છે? એરફોર્સમાં જે ભરતી મેળો થતો હોય છે એ અલગ રીતે એનો આયોજન થતું હોય છે. જેમ અત્યારના ભરતી મેળાની આપણે વાત કરીને, આ ભારતીય સેનામાં જેને જોડાવવું હોય એના માટેનો આ ભરતી મેળો છે. એરફોર્સમાં પણ જ્યારે એનો ભરતી મેળો યોજાતો હોય છે ત્યારે એડવાન્સમાં એની જે એજ્યુકેશનલ ક્વોલિફિકેશન ધોરણ 12 પાસ પર પણ હોય છે, અને આગળ વિવિધ બીજી જે કંઈ સ્નાતકોત્તર જેની લાયકાત હોય છે તો એના ઉપર પણ વિવિધ કેટેગરીઓમાં એમાં એડમિશન થતું હોય છે. એટલે આપણે શું છે કે જ્યારે જે ભરતી મેળાની જાહેરાત પડે છે તો એની જોગવાઈઓ કાળજીપૂર્વક જોઈ લેવી જોઈએ કે એમની વેકેન્સી કયા પ્રકારની છે અને એ વેકેન્સી માટે શું એમણે એજ્યુકેશનલ ક્વોલિફિકેશન બતાવેલી છે, એ મુજબ આપણે આપણી ક્વોલિફિકેશન જોઈ અને એમાં અરજી કરવાની હોય છે. હવે જે રીતે પ્રચાર પ્રસાર થતો હોય છે આ રોજગાર ભરતી મેળાનો, તો ખૂબ મોટી સંખ્યામાં યુવાન યુવતીઓ જોડાતા હોય છે, તો હવે આ જે લશ્કરી ભરતી મેળા, તો આપ ફરીથી પણ જણાવી દો ક્યારે ક્યાં યોજાવાના છે અને કેટલી નોકરીઓ એની આશા રાખી શકાય આ લશ્કરી ભરતી મેળા દરમિયાન? ટૂંક સમયમાં બે લશ્કરી ભરતી મેળાઓ યોજાવાના છે. અગાઉ આપણને માહિતી આપી છે કે સૌરાષ્ટ્ર અને કચ્છ રિજિયન, આના જે જિલ્લાઓ છે એના ઉમેદવારો માટે 26/4/18 થી 5/5/2018 દરમિયાન સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ગ્રાઉન્ડ ખાતે રાજકોટ લશ્કરી ભરતી મેળાનું આયોજન છે. અને આ લશ્કરી ભરતી મેળામાં જે જોડાવા ઈચ્છે છે એ ઉમેદવારોએ ઓનલાઈન અરજી 10 એપ્રિલ 2018 સુધીમાં કરી દેવાની હોય છે. એ માટેની વેબસાઇટનો ઉલ્લેખ અહીંયા કરેલો છે, સ્ક્રીન પર આપ જોઈ શકશો કે www.joinindianarmy.nic.in. આ ઉપરાંત ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે એના ઉમેદવારો માટે આગામી 20/5/2018 થી 31/5/2018 દરમિયાન SRP ગ્રાઉન્ડ ગોધરા ત્યાં લશ્કરી ભરતી મેળાનું આયોજન કરેલું છે. અને આ લશ્કરી ભરતી મેળામાં જે ઉમેદવારો જોડાવા માંગતા હોય એમણે ઓનલાઈન અરજી 21 માર્ચ થી લઈ અને 4/5/2018 સુધીમાં કરી દેવાની રહેશે. પાંડોર સાહેબ, આમાં રોજગાર કચેરીઓ જે તે જિલ્લાની છે, આપ ગાંધીનગર ખાતે છો, તો આવા ભરતી મેળામાં રોજગાર કચેરીનો શું ફાળો હોય છે? હા બેન, હું જણાવવા માંગીશ કે આમાં રોજગાર કચેરી પણ ઘણો અગત્યનો અને મુખ્ય રોલ ભજવી રહ્યા છે. જેમ કે હવે આ ભરતી મેળો છે તો એના માટે અમે રોજગાર દરેક આખા રાજ્યમાં રોજગાર કચેરીઓ દ્વારા આના જે તાલીમ વિદ્યાર્થીઓ ફોર્મ ભરવાના છે તો અમે એને પણ એમાં મદદરૂપ થઈશું. એ સિવાય અમારી એક રોજગાર સાઇડ ખાતાની એક સ્કીમ છે જેમાં અમે 1 મહિનાનો નિવાસી તાલીમ ક્લાસ કરતા હોઈએ છીએ, જ્યાં જે તે વિદ્યાર્થી આવા જે એના ફિઝિકલ ક્રાઇટેરિયા વગેરેમાં ફિટ બેસતા હોય તો 1 મહિનાનો નિવાસી તાલીમ ક્લાસ ચલાવીએ છીએ અમે. આ નિવાસી ક્લાસમાં એ લોકોને ફિઝિકલ અને રિટર્નની બંને પ્રકારની તૈયારી કરાવવામાં આવતી હોય છે અને સરકારશ્રી દ્વારા 30 દિવસનો આ તાલીમ ક્લાસ ચલાવવામાં આવે છે. આ 30 દિવસ દરમિયાન એમને રહેવા કરવા જમવાની વ્યવસ્થા પણ સરકાર દ્વારા પૂરી પાડવામાં આવે છે અને આનું સ્ટાઇપન્ડ પણ આપવામાં આવે છે અને એને ફોર્મ વગેરે ભરવામાં પણ મદદ કરવામાં આવે છે. અને હાલમાં અમે ગાંધીનગર ખાતે એક BSF ખાતે પણ આર્મી માટેનો એક નિવાસી ક્લાસ હમણાં અમારો ઓલરેડી ચાલુ છે, તો ત્યાં આગળ બી 30 છોકરાઓ હાલમાં ત્યાં ટ્રેનિંગ લઈ રહ્યા છે. તો દરેક આખા રાજ્યમાં જે રોજગાર કચેરીઓ છે, હવે આ આવનારો ભરતી મેળો છે તો એના માટે દરેક રોજગાર કચેરી ખાતે 1-1 મહિનાનો આવો નિવાસી તાલીમ ક્લાસ ચલાવવામાં આવશે અને લોકોને અવગત કરવામાં આવશે અને વધુમાં વધુ લોકો આમાં જોડાય તેવા પ્રયત્ન સરકારશ્રી દ્વારા આમાં કરવામાં આવતા હોય છે. હેલો કારકિર્દીનો આ લાઈવ ફોન ઇન કાર્યક્રમ ચાલુ જ રહેશે. અહીં લઈ લઈએ ટૂંકો વિરામ. હેલો કારકિર્દીના લાઈવ ફોન ઇન કાર્યક્રમમાં વિરામ બાદ આપનું સ્વાગત છે. આપણી સાથે દર્શક મિત્ર બનાસકાંઠાથી સુંડાજી જોડાયા છે. આપનો પ્રશ્ન જણાવશો. હેલો. હેલો. હાજી, આપનો પ્રશ્ન જણાવો. નમસ્કાર. આપણે આર્મીમાં
ચલાવેલી હોય છે, ઓબીસી ને ચલણ હોય શકે છે? આર્મીમાં શું હોય છે? પ્રશ્ન રિપીટ કરશો. ઓબીસી માટે જેનું ચલણ હોય છે કે નથી? અચ્છા, અનામત ની ઓબીસી માટે કે રીતે અલગ હોય છે વ્યવસ્થા? કેટલા ટકા હોય છે? ના મિત્ર, આ ભારતીય સેનાની જે ભરતી હોય છે એમાં આ પ્રકારના કોઈ અનામત ની વ્યવસ્થા હોતી નથી. એમાં તમામ ઉમેદવારો એક સરખા કરી શકે છે. અચ્છા, તો આપણે હવે એક આખો પ્રોસીજર જે હોય છે લશ્કરી ભરતી મેળામાં, ઓનલાઈન એપ્લિકેશન કર્યા પછી જ્યારે એપ્લિકન્ટ હાજર થાય છે મેળા દરમિયાન, એમાં શરૂઆતમાં ફિઝિકલ થાય આપે જણાવ્યું, એ પછી આગળ શું કરવાનું રહે છે? સામાન્ય રીતે ઉમેદવારને ભારતીય સેના દ્વારા જે એડમિટ કાર્ડ મોકલવામાં આવતું હોય છે એમાં એને સ્પષ્ટ રીતે તારીખ અને સમય જણાવવામાં આવે છે કે આ તારીખે અને આ સ્થળે એમણે ઉપસ્થિત રહેવાનું હોય છે. ભરતી મેળાના સ્થળે ઉપસ્થિત રહ્યા પછી તબક્કાવાર જે એના શારીરિક પરીક્ષણો થતા હોય છે એમાં તબક્કાવાર તમામ પરીક્ષણોમાં પાસ કર્યા બાદ જે ઉમેદવારો તમામ પરીક્ષણો પાસ કરશે એટલે એનું મેડિકલ માટેની એને તારીખ આપવામાં આવે છે. મેડિકલ ચકાસણી માટે જે તારીખ આપવામાં આવે છે એ તારીખે મેડિકલ ચકાસણીમાં સફળતાપૂર્વક જે ઉમેદવારો પાસ થાય છે આ ઉમેદવારોને જ ભારતીય સેના દ્વારા લેખિત પરીક્ષા માટેનું એડમિટ કાર્ડ આપવામાં આવે છે. આ એડમિટ કાર્ડના આધારે ઉમેદવાર લેખિત પરીક્ષામાં ઉપસ્થિત રહી શકે છે અને એ લેખિત પરીક્ષાની તારીખ સામાન્ય રીતે આ જે ભરતી મેળો પૂરો થાય એના એકાદ કે બે મહિનામાં આ લેખિત પરીક્ષા આર્મી ભરતી બોર્ડ દ્વારા લેવામાં આવતી હોય છે. અને આ લેખિત પરીક્ષાનો જે ગુણભાર હોય છે એનું એમાંથી 50% ગુણભાર એને મેળવવાનો હોય છે પાસ થવા માટે, એ ફરજિયાત છે. અને આ લેખિત પરીક્ષા જે ઉમેદવારો પાસ કરે છે એ ઉમેદવારોને પછી એમના પૂર્વ વૃત્તાંતની ચકાસણી કરી અને ભારતીય સેના દ્વારા વિવિધ બટાલિયનોમાં નિમણૂક કરવામાં આવે છે. લેખિત પરીક્ષામાં શું પૂછવામાં આવે? લેખિત પરીક્ષા જે હોય છે એ સંવર્ગ વાઇઝ અલગ અલગ હોય છે. જેમ કે સોલ્જર જીડી માટે હોય છે તો એમાં સામાન્ય અંકગણિત જે આવે છે એના પ્રશ્નો આવે છે, સામાન્ય જ્ઞાનના પ્રશ્નો આવે છે અને એ રીતે એમનું જે જનરલ મેન્ટલ એબિલિટી હોય છે એ પ્રકારના પ્રશ્નો એમાં પૂછાતા હોય છે. આ ઉપરાંત જેમ કે સોલ્જર ક્લર્ક છે કે સોલ્જર સ્ટોરકીપર છે તો આવી જગ્યા માટે એમાં અંગ્રેજી અને કોમ્પ્યુટર એવા વિષયો પણ એમાં થોડા ઉમેરાતા હોય છે. જ્યારે કે સોલ્જર ટેકનિકલ કે સોલ્જર નર્સિંગ આસિસ્ટન્ટ હોય છે તો એ થોડી ટેકનિકલ પ્રકારની જગ્યા હોય છે એટલે એમાં જનરલ નોલેજ ઉપરાંત બીજા એમના જે ટેકનિકલ વિષયો હોય છે એના થોડા એમાં સમાવેશ થયેલો હોય છે. અને આ અંગેની બધી જે વિગતો છે એ આપણે અગાઉ વાત કરી એ મુજબ ભારતીય સેનાની જે વેબસાઇટ છે joinindianarmy.nic.in એના ઉપર અગાઉના વર્ષોના આવા સેમ્પલ ક્વેશ્ચન પેપર્સ હોય છે એના પર મૂકેલા હોય છે. એટલે જ્યારે પણ લેખિત પરીક્ષાની તૈયારી કરતા હોય છે એ ઉમેદવારોને સલાહ આપવામાં આવે છે કે આવા સેમ્પલ ક્વેશ્ચન પેપર્સનો એ અભ્યાસ કરી લે જેથી એને શું છે કે એકચ્યુઅલ પરીક્ષામાં જે પ્રશ્નો પૂછાવાના હોય એની સંપૂર્ણપણે એ તૈયારી કરી શકે. પાંડોર સાહેબ, આપણે અહીં એક વાત એ કરીએ, માની લો અત્યાર સુધી એવું હતું કે જેના પિતા દાદા આર્મીમાં હોય તો સામાન્ય રીતે એ કુટુંબના લોકો આર્મીમાં જોડાતા હોય છે. હવે જ્યારે અવેરનેસ વધી છે માધ્યમો દ્વારા અને આ પણ એક લાભ છે કે રિટાયરમેન્ટનો બેનિફિટ પણ મળે છે જો તમે આર્મીમાં હો, તો આજે આપણે દૂરદર્શન દ્વારા એવી શું માહિતી લોકોને આપી શકીએ કે તમે લશ્કરી ભરતી મેળામાં જોડાઓ અને આ રીતના તમારી પાસે બેનિફિટ્સ છે? હવે મેં કહેવા માંગીશ એમાં કે આજકાલ સરકારી નોકરી માટે બધી જ બાજુ બહુ સખત કોમ્પિટિશન છે અને 10મા અને 12મું જે બિલકુલ પ્રાથમિક કહેવાય છે આપણા ત્યાં આગળ, એના બેઝિસ ઉપર જ્યારે તમે સ્ટેટ ગવર્મેન્ટમાં કે એપ્લાય કરો છો તો ઘણી જ ઓછી જગ્યાઓ રાજ્ય સરકારમાં અને કેન્દ્ર સરકારમાં ઘણી જ ઓછી ભરતીઓ આમાં આવે છે. તો જે વિદ્યાર્થીઓ છે કે જેમણે 10મું અને 12મું પાસ કર્યું છે અને જે આ ઉંમર ધરાવે છે, લાયકાત ધરાવે છે, તો એમના માટે ઘણી સુવર્ણ તક છે આ કે તમે એક આર્મીમાં જોડાઈ દેશ સેવા પણ કરી શકો છો અને ગર્વની નોકરી કરી શકો છો. આજે જ્યારે જેમ ચિરાગભાઈએ કીધું કે મિલિટરીમાં કે આર્મીમાં જોબ કરવી એટલે એવું નથી કે તમે બોર્ડર ઉપર જઈને જ ત્યાં બંદૂક જ ચલાવવાની છે કે રોજે યુદ્ધ થવાના છે. હવે એવી પરિસ્થિતિઓ નથી કે રોજે રોજ અહીંયા યુદ્ધ થતા હોય. અને સોલ્જર જનરલ ડ્યુટી છે, એ સિવાય એમાં ક્લાર્ક છે, ટ્રેડમેન છે, નર્સિંગ છે, એવા પણ સપોર્ટિંગ સ્ટાફની ઘણી બધી રિક્વાયરમેન્ટ હોય છે. એટલે ફક્ત એવું નથી કે ફક્ત તમારે ત્યાં બંદૂક પકડી અને બોર્ડર ઉપર જ બેસવાનું છે. આ સિવાય બીજી પણ એની ટેકનિકલ નોન ટેકનિકલ જગ્યાઓ હોય છે. તો અને હવે પહેલાં જેવી પરિસ્થિતિઓ જેમ નથી છે નહીં, મેં અગાઉ કીધું એ પ્રમાણે, તો આપ સારી રીતે આમાં આપની નોકરી પૂરી કરી પૂર્ણ સારી રીતે અને આ પગાર વગેરે સારો એવો અહીંયા મળતો હોય છે અને પેન્શનનો પણ લાભ લઈ શકો છો અને માનભેર આપ સમાજમાં અને દેશની આ રીતે સેવા કરી શકશો. આમાં આપણી સાથે ભાવનગરથી દર્શક મિત્ર મિહિરભાઈ જોડાયા છે, આપનો પ્રશ્ન જણાવશો? હેલો મિહિરભાઈ, આપનો પ્રશ્ન જણાવશો? મારે આ રિપીટર એક્ઝામ આપ્યા પછી મારે એમાં જોડાવવું હોય તો શું કરવાનું? શાની પરીક્ષા આપીને? 10માની.
દસમા હા તો બહુ સરસ જો આટલી નાની ઉંમરથી જોડાવા માંગતા હોય તો ખૂબ ખૂબ અભિનંદન ભાઈ કે આપને ધોરણ 10 પાસ કર્યા બાદ ભારતીય સેનામાં જોડાવા માટેનો આપ જજ્બા ધરાવો છો તો ધોરણ 10 પાસ હોય 45% વધુ માર્ક્સ હોય આપના તો એવા ઉમેદવારો જો 17.5 વર્ષથી 21 વર્ષ સુધીની લાયકાત ધરાવતા હોય તો આ લશ્કરી ભરતી મેળા આપ ભાવનગરથી બિલોંગ કરો છો એટલે આપ રાજકોટના લશ્કરી ભરતી મેળા માટે ઓનલાઈન અરજી કરી શકો છો સોલ્જર જીડી એટલે કે સોલ્જર જનરલ ડ્યુટી આ ક્રાઇટેરિયા માટે આપ એલિજિબલ છો આ ઉપરાંત સોલ્જર ટ્રેડમેન આ ક્રાઇટેરિયામાં પણ જો આપ કોઈ પણ ટ્રેડ આનુષંગિક જે વ્યવસાય જે છે એનો આપને અનુભવ હોય તો આપ એમાં પણ અરજી કરી શકો છો આપણે બીજી પણ હમણાંથી એક વાત એવી ધ્યાનમાં આવે છે અને ખાસ કરીને છાપામાં પણ હોય છે કે જ્યારે આવી રીતે રોજગાર ભરતી મેળા યોજાતા હોય છે ત્યારે ઘણા લોકો છાપામાં કંઈ જાહેરાત જોઈને પહોંચી જતા હોય છે અને પછી નિરાશ થવાનું આવે છે તો આવી પરિસ્થિતિમાં આપણે છેલ્લે એકાદ વાક્યમાં કહી રહીએ કે લોકોએ શું ધ્યાન રાખવું જોઈએ અને ગેરમાર્ગે દોરાવવું ન જોઈએ ખૂબ સાચી વાત છે લશ્કરની ભરતી જે થતી હોય છે એમાં આર્મી રિક્રુટિંગ ઓફિસ દ્વારા એના તમામ પ્રકારના પ્રચાર સાહિત્યમાં એક ખાસ સૂચના એ લોકો દર્શાવે છે કે કોઈ પણ વ્યક્તિ કે જે તમને ભ્રમિત કરે કે આ ભરતી પ્રક્રિયામાં કોઈ રીતે ગોલમાલ છે કાં તો કોઈ પણ રીતે કોઈને લગાડી દેવામાં આવશે તો એમાં કોઈએ દોરવાવું નહીં આ સંપૂર્ણ રીતે તટસ્થ રીતે ભારતીય સેનાના તટસ્થ બોર્ડ દ્વારા આ ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે એટલે તમામ જે ઉમેદવારો છે કે જે આમાં ભરતી કરવા ઈચ્છુક છે એમને સ્પષ્ટ સંદેશો આપવા માંગીએ છીએ કે આપ જો નિર્ધારિત લાયકાત ધરાવતા હો આપ એ માટેના શારીરિક માપદંડો ધરાવતા હો તો એમાં જે સમયમર્યાદા આપણે આપી છે બંને ભરતી મેળાઓ માટે એ સમયમર્યાદામાં ઓનલાઈન અરજી કરી દો એના માટેના જે તૈયારી કરવાની હોય છે તમારે જે 150-160 મીટર લાંબો કૂદકો છે બેલેન્સિંગ છે જે પુશઅપ્સ છે એની તમે તૈયારીમાં લાગી જાઓ બીજી કોઈ વાત સાંભળશો નહીં અને એક લગનથી તમે જો આ મહેનત કરશો તો નિશ્ચિતપણે તમે આમાં સફળતા મેળવશો એટલે મારી તમામને શુભેચ્છા છે કે આપ સૌ દિલથી મહેનત કરો અને આમાં સફળતા હો તો આપ બંને રોજગાર અધિકારીઓ શ્રીનો ખૂબ ખૂબ આભાર નમસ્કાર અને દર્શક મિત્રો આપનો પણ આભાર નમસ્કાર